guys, previous session we are seeing that the types of group. So what is a type of group we are understanding in previous session? So we are studying about the factors of joining groups. What is the factor of joining group? We are studying in today's session. In which first factors for joining group, in which first is the security. What is the security? Group provide a sense of security to its members. New employees usually feel ensured by becoming a member of a group and interacting with them. They feel stronger as scared at the workplace. પહેલી વખત જ્યારે ગ્રુપમાં એન્ટર થશે ત્યારે વધારે પડતો સ્કેરિંગ હશે, વધારે પડતો ઇન્ટરેક્ટ નહીં કરી શકતો હોય, એને સેફ એવું એન્વાયરમેન્ટ જોતું હશે, તો આપણે એ બધું એને પ્રોવાઈડ કરવાનું કે જેથી એ ગ્રુપમાં ઇન્વોલ્વ થવા માટે કોઈ અચકાઈ નહીં કોઈ પણ ગ્રુપમાં ઇન્વોલ્વ થાય. વર્ક પ્લેસ ગ્રુપ ઓલ્સો પ્રોવાઈડ સિક્યોરિટી અગેન્સ્ટ ક્લાઇમેટ માટેની એને સિક્યોરિટી પ્રોવાઈડ કરશે એવી રીતના સમજાવવામાં આવ્યું જેથી એ ગ્રુપ મેમ્બર બનવામાં અટકે નહીં. નાવ એન્વાયરમેન્ટલ એન્ડ સોશિયલ થ્રેટ્સ કે એન્વાયરમેન્ટલ કે સોશિયલ થ્રેટ એને નડે નહીં એવી રીતના એનું એનાલિસિસ કરવામાં આવે છે. નાવ સેકન્ડ ઇઝ affliction. What is the affliction? The people who have similar likes, interests, attitudes tend together. એકબીજા સાથે સિમિલર એટીટ્યુડ હોય, સિમિલર બધું ઇન્ટરેસ્ટ હોય કે સિમિલર સ્કિલ હોય, બધું સરખું હોય તો એ ગ્રુપ મેમ્બર બનવામાં એને ટાઈમ લાગશે નહીં. They enjoy the company of like-minded people of satisfied the need belonging of its members. એકબીજા સાથે કન્ટિન્યુ રહેતા હોય, એ બેના નેચર સરખા હોય, સ્કિલ સરખી હોય, બેનો એટીટ્યુડ સરખો હોય તો એ લોકોને કંપનીમાં આવતા ગ્રુપમાં એકબીજા સાથે ઇન્ટરેક્ટ કરતા ટાઈમ લાગશે નહીં. એ લોકો જલ્દીથી ઇન્ટરેક્ટ કરી નાખશે અને વર્ક એનું હેપીલી કરશે કે હેપીનેસફુલી લોકો વર્ક કરશે કે જેથી કરીને આઉટપુટ સારું એવું મળશે, જે પ્રોફિટ એ ગ્રુપનો સારો થશે. થર્ડ ઇઝ synergy. What is a synergy? Groups enable members to enjoy combined experience and knowledge to develop the power of energy. The result of such groups are usually very high, even higher than the total contribution of each of its members. એક્ઝામ્પલ આપણે જોઈએ 1 + 1 = 3. કેવી રીતના બને 1 + 1 = 3? તો કોઈ એક પીપલ હોય એની સ્કિલ સરખી હોય, એબિલિટી સારી હોય, પોઝિટિવ એટીટ્યુડ હોય, એનું બિહેવિયર પોઝિટિવ હોય, જેથી કરીને બીજો વ્યક્તિ હવે એ સિમિલર સ્કિલવાળો હોય તો એની એ સ્કિલ સારી હોય, એબિલિટી સારી હોય, પ્લસમાં બે ફ્રેન્ડશિપ સારા, બેની ફ્રેન્ડશિપ સારી હોય જેથી રિલેશનને કોઓર્ડિનેટ સરખી રીતે થતું. તો એ લોકોનું વર્કઆઉટ કેવી રીતે નીકળશે તો 1 + 1 = 3. બે જણા જે કામ કરી શકે ને એ 3 જણા જે કામ કરી શકે ને એ આ બે થઈને કરી શકશે. એટલે આ એક્ઝામ્પલ એટલે આપવામાં આવ્યું છે કે 1 + 1 = 3. Now fourth is a status and identity. Group provide identity to its member. Group છે એ લોકોને આઈડેન્ટિટી આપશે કોઈ પર્ટિક્યુલર પર્સનને. An individual person may not enjoy the same status as a group does. પર્ટિક્યુલર ટાઈમ માટે, પરમનન્ટ ટાઈમ માટે એક ગ્રુપ એક સ્ટેટસ આપણને આપે તો એ ના આપે, એને ટાઈમે પ્રમોટ કરતું રહેવું પડે છે, પ્લસમાં એને ગિફ્ટ આપતી રહેવી, પ્લસમાં એને બોનસ આપતું રહેવું પડે છે. એટલે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ સ્ટેટસ ટાઈમ ટુ ટાઈમ ચેન્જ કરતું રહેવું પડે છે કે એને આઈડેન્ટિટી ચેન્જ કરતી રહેવું. પર્સન મે નોટ બી નોન ઇન ઓર્ગેનાઇઝેશન બટ મે બી વેરી પોપ્યુલર એઝ અ મેમ્બર ઓફ ગ્રુપ. એ ઓર્ગેનાઇઝેશનનો પાર્ટ છે એમ ના કહેવાવો છે, પણ એ ગ્રુપનો મેમ્બર એટલો મેઇન છે ને એવી રીતના એ ઓળખાવો છે, એટલે એવી રીતના એની આઈડેન્ટિટી બનવી છે. નાવ ફિફ્થ ઇઝ અ પાવર. By joining a group, individual members feel powerful. The power of being collective together with the other. They also gain expert power by sharing more knowledge and more experience. જો ગ્રુપમાં જોઈન કરશે એટલે પહેલાં તો એની પાસે કોઈ પાવર આવશે. પાવર ઇટ મીન્સ કે કોઈ એક વ્યક્તિને આટલું કામ સોંપવામાં આવે તો એનો પાવર, એની પાસે એટલો પાવર કે એની અંડરમાં એટલા લોકોને આવી રીતના વર્ક કરાવી શકવો જોઈએ એ રીતનો પાવર, એટલે એની પાસે એવી પાવરનેસ આવી જશે. ધ પાવર ઓફ બિલિંગ કલેક્ટિવ ટુગેધર વિથ ધ અધર્સ. એ અધર પર અપ્લાય કરશે એનો પાવર. ધ ગેઇન એક્સપર્ટ, જેનાથી આપણને પ્રોફિટ એક્સપર્ટ થશે અને નોલેજ ઇન્ક્રીઝ થશે અને ઓલ્સો એક્સપિરિયન્સ ઇન્ક્રીઝ થશે. નાવ 6 ઇઝ અ સેલ્ફ એસ્ટીમ. સો ઓબ્લિક ઇગો, એને ઇગો પણ કહેવામાં આવે છે, સેલ્ફ એસ્ટીમ. અ પર્સન કેન એન્જોય હાઈ એસ્ટીમ બાય જોઈનિંગ ગ્રુપ હેવિંગ અ હાઈ સ્ટેટસ. કોઈ પર્સન જ્યારે ગ્રુપમાં જોઈન થાય ત્યારે
ઓલવેઝ એ હાઈ સ્ટેટસ ઉપર જ જોઈન થવા માગે છે, કે એનો ઈગો હાઈ હોય, પોઝિશન હાઈ હોય, એટીટ્યુડ હાઈ હોય. Also, by joining a group, a person gets recognized in pairs which he does not get individually. એકબીજા સાથે કનેક્ટ હોય પણ તોય ઇન કનેક્શન કરતાંય વધારે એના ઈગો શેનો હોય, તો કે એના પાવરનો હોય, એની પોઝિશનનો હોય, એના સ્ટેટસનો હોય છે. એટલે અહીંયા સેલ્ફ એસ્ટીમ એ રીતે કહેવામાં આવે છે કે સેલ્ફ એસ્ટીમ એને જો સારું હશે, કે એનો ઈગો કે પોઝિટિવ હશે ને, તો એ વર્કને વધારે પ્રોફિટેબલાઇઝ બનાવશે. નાવ 7th ઇઝ અ પ્રોક્સિમેટલી એન્ડ ઇન્ટરેક્શન. હવે આમાં શું કહેવા માગે છે, તો કે પીપલ હુ વર્ક ટુગેધર ઇન ધ સેમ ઓફિસ ટેન્ડ ટુ ફ્રોમ ગ્રુપ ડ્યુ ટુ રેગ્યુલર ઇન્ટરેસ્ટ અમોંગ ધેમ ધ ક્લોઝ પ્રોક્સિમેટલી. એટલે કે પ્રોક્સિમેટલી કે નિયરનેસ, એકબીજા સાથે કનેક્ટિવિટી કેટલી છે ને એ કહેવામાં આવે છે, ઇન્ટરેક્શન કેટલું કરે છે. ઓલ્સો પીપલ હુ વિશ ટુ લર્ન ફ્રોમ ગ્રુપ્સ મેક ગ્રુપ્સ with the people who wish to be direct, because such people which are complementary needs will have frequent interaction with the another. એટલે એકબીજા સાથે કેવું કોઓર્ડિનેશન કરી શકે ને કેટલો નિયરનેસ છે ને એ પ્રોક્સિમેટલી એન્ડ ઇન્ટરેક્શનમાં કહેવામાં આવે છે. નાવ 8 ઇઝ અ ગોલ અચીવમેન્ટ. ગોલ અચીવમેન્ટ એટલે શું? પીપલ વર્ક એઝ અ ગ્રુપ સો ધેટ ગોલ્સ કુડ બી અટેન્ડ ફાસ્ટર એન્ડ મોર ઇફેક્ટિવલી. એટલે ગોલ અચીવમેન્ટ એટલે બધાનો ગોલ સેમ હશે, પ્લસમાં બધા પોઝિટિવ એટીટ્યૂડથી આવ્યા હશે, બધાનો ઇગો સ્ટેટસ સેમ હશે, એટલે એ લોકોને ગોલ અચીવમેન્ટ કરવામાં ટાઈમ નહીં લાગે, જલ્દીથી ગોલ અચીવ કરી લેશે. અને એ કેવું હશે? ઇફેક્ટિવનેસવાળું હશે. એની ટાસ્ક નીડ ધ ઇન્ટરેક્ટ એફર્ટ મેની ગ્રુપ ઇન્ડિવિજ્યુઅલ વર્કિંગ ફોર ધ અકોમોબલીનેસ ઓફ ટાસ્ક. એક્ઝામ્પલ આપણે જોઈએ તો ટાસ્ક વિલ ઇઝ અ ફોર્મ ફોર ધ fulfillment of a particular task and it dissolved after completion the task. It may not be possible for individual and ગોલ અચીવમેન્ટમાં એવી રીતે થશે કે કોઈ એક ગ્રુપનો મેમ્બર હોય એનો અલગ રિવ્યૂ હોય તો એ મેચ નહીં થાય તો એ ગ્રુપ છે ને આપણને લિમિટેશન્સ બની જશે આપણા માટે, કે કોઈ એક પર્સન છે એ આપણા માટે પ્રોફિટ ઇન્ક્રીઝેબલ નહીં બને, કારણ કે અલગ હાલે છે. એટલે કોઈ એમાં ઇન્ડિવિજ્યુઅલ કોઈ ટાસ્ક કે એવી રીતના કોઈ પર્સનલ ઇન્ડિવિજ્યુઅલ ન આવે. ગ્રુપના બધા મેમ્બરના પહેલાં તો થિંકિંગ બધાના સેમ હોવા જોઈએ, પ્લસમાં એટીટ્યૂડ બધાના સેમ હોવા જોઈએ, કે પોઝિટિવ તો બધા પોઝિટિવ હોય. એક પછી એક ના પાડે કે આવી રીતના નથી તો એ ગ્રુપ આગળ નહીં વધે, ગ્રુપને આગળ વધતું અટકાવશે. સો વી આર સ્ટડી ફેક્ટર ફોર જોઈનિંગ ગ્રુપ. નાવ વી આર સ્ટડી ગ્રુપ ફોર્મેશન એન્ડ ઓલ્સો ઇટ્સ કોલ્ડ સ્ટેજીસ, in which first forming means it means awareness, commitment and acceptance. What is the forming? In the first stage the member are not clear for about trainers view and behavior of the other members. પહેલાં જ્યારે ગ્રુપનું નવું મેમ્બર કોઈ ઇન્ટ્રોડ્યુસ થાય ત્યારે એ બધી રીતે તૈયાર હોતું નથી, એના માટે ઘણી ટ્રેટ્સ હોય છે, એટલે ઘણા એની માટે અટકાયડા હોય છે, પછી એના બિહેવિયર કેવું હોય છે બધા લોકો સાથે એ બધું જાણવામાં આવે છે. દે આર ઓલ્સો નોટ ક્લિયર અબાઉટ અ વ્યૂ, ઓબ્જેક્ટિવ, પ્રોસેસ, સ્ટ્રક્ચર એન્ડ લીડરશિપ ઓફ ધ ગ્રુપ. તે પહેલાં આવીને ડાયરેક્ટ તૈયાર રેડી હોતો નથી આ બધી વસ્તુ માટે, તો કઈ વસ્તુ ઓબ્જેક્ટિવ, પ્રોસેસ, લીડરશિપ, કન્ફ્યુઝન એ બધું સોલ્વ કરવા માટે રેડી હોતો નથી. There is a lot of uncertainty and confusion during the stage. પહેલા સ્ટેજમાં એ લોકોને કેટલી બધી અનસર્ટેનિટી હોય છે, કે સ્ટેબલ હોતા નથી, અને કન્ફ્યુઝન એ ઘણા બધા હોય છે. Each of the traits to determine a meaningful fulfillness there needs a joining the group. એટલે એની બધી ઈચ્છાઓ ત્યારે પહેલા સ્ટેજમાં કમ્પ્લીટ થતી નથી, તે ધીમે ધીમે કામ કરે છે, એક્સપેરિમેન્ટ મેળવે છે ને પછી એ બધું અચીવ કરે છે. અવેરનેસ ઇન્ક્રીઝ hierarchical structure in a frame individual role responsibility are decided members. એ મેમ્બર કેવો છે, ક્યાંથી આવે છે અને કેવી રીતના એ અધર બીજા ગ્રુપના મેમ્બર્સને જોઈન કરશે ને એ પહેલા સ્ટેજમાં જણાવવામાં આવે છે. નાવ સેકન્ડ ઇઝ અ સ્ટ્રોમિંગ. વોટ ઇઝ અ મીન્સ સ્ટ્રોમિંગ? કોન્ફ્લિક્ટ, ક્લેરિફિકેશન એન્ડ બિલોંગિંગ. એકબીજા સાથે ક્લેરિફાય થવું, જોઈન થઈ ગયા. ફોર્મિંગ એટલે કે એકબીજા સાથે અવેર થઈ ગયા, પ્લસમાં કમિટમેન્ટ કરી દીધી કે હું આવી રીતના છું અને મારામાં આટલા એટીટ્યૂડ છે અને હું આ રીતે વર્ક કરીશ. એક્સપેક્ટન્સ, એકબીજાને એક્સપેક્ટ કરી દીધા ગ્રુપના મેમ્બરને કે આ ગ્રુપના મેમ્બરમાં આ વસ્તુની લિમિટેડ છે તો એ વાંધો નહીં, એ વસ્તુ એક્સેપ્ટ કરી લેવાની. નાવ સ્ટ્રોમિંગ એટલે સેકન્ડ સ્ટેજમાં એમ કહેવા માગે છે
કે એઝ ધ મેમ્બર ઓફ ધ ગ્રુપ ઇન્ટરેસ્ટેડ હે બિગન ટુ એક્સપ્રેસ ધેમસેલ્ફ ફ્રીલી, પોતાની જાતને ફ્રીલી એક્સપ્રેસ કરવો જોઈએ. આઉટસોર્સના બધા આ કેમ માર્કેટિંગ માટે મોકલે તો એ લોકો એકબીજા સાથે કનેક્ટ હોવા જોઈએ, એનામાં બોલવાની સ્કિલ કે એબિલિટી કોઈને પરચેસ કરાવવા માટેની સારી હોવી જોઈએ. એટલે અને તેને બધી ફ્રીલીનેસ આપવી પડે, કારણ કે અમુક ટાઈમ એમ કે આ ટાઈમથી આ ટાઈમમાં જવાનું, તો એ ટાઈમ એ લોકોનો ક્લિયર કરેલો ન ચાલે, એના માટે ફ્રી હોવું કમ્પલસરી છે. ધીસ લીડ ટુ ડિસએગ્રીમેન્ટ ઓન ધ રોલ આસિસ્ટન્ટ ટાસ્ક પ્રોસિજર એન્ડ પાવર અલોકેશન, એની પાસે પાવર હોવા જરૂરી છે. Conflict arised during the stage but no conflict resolved ambiguously and the sense of belonging at the expectancies are created then the group survive. તો જ ગ્રુપ સર્વાઈવ થશે જો એ આ બધું એક્સેપ્ટ કરે કે જ્યારે ગ્રુપનો મેનેજર મેઇન હોય એ એમ કહેશે કે બીજા ગ્રુપ સાથે આવી રીતે કનેક્ટ રહેશો, તમે આમ કરશો તેમ કરશો, તો એ બધાનું માનવામાં આવે છે. જ્યારે પોતાનો પ્રસ્તાવ હોય એ બધા સામે બોલવામાં આવે છે કે જ્યારે એ સામેના ગ્રુપ મેમ્બર્સ છે ને એ વસ્તુ એક્સેપ્ટ કરે, એટલે એકબીજા સાથે કોઓર્ડિનેટ કરીને એકબીજાની વસ્તુ એક્સેપ્ટ કરશે ને ત્યારે જ ગ્રુપ સર્વાઈવ બનશે. નાઉ ફોર્થ વન ઇઝ અ norming. What is the norming? In which a cooperation, development and support. આમાં કોઓપરેશન કરવામાં આવે છે એકબીજા સાથે, એનું ડેવલપમેન્ટ કરવામાં આવે છે અને સપોર્ટ, એકબીજાને સપોર્ટ કરી અને ગ્રુપને આગળ વધારવામાં આવે છે અને પ્રોફિટેબલાઇઝ કરવામાં આવે છે. ઇન ધીસ સ્ટેજ ન્યૂ ગાઈડલાઇન્સ ઓફ norms are developed by the members after resolving conflict and honestly hospitality. The member enjoy a strong sense of identity and belongingness. એટલે એ લોકોનામાં કેટલી માન્યતા છે ને એ અને એની આઈડેન્ટિટી શું છે ને એ જાણવામાં આવે છે, કે જેથી બે વ્યક્તિ હોય, ગ્રુપના બે મેમ્બર હોય, એકબીજા સાથે કોર્ડિનેટ કરી શકતા હોય, પણ ત્રીજો આવે કોર્ડિનેટ ન કરી શકે હોય તો આ બે એને કન્વિન્સ કરી શકવા જોઈએ કે તું અમારી વાતમાં ઇન્વોલ્વ થઈ જાય, એવી રીતના. એટ ધીસ સ્ટેજ અ લીડર ઇમર્જ એન્ડ બ્રિંગ્સ અબાઉટ અ ફિલિંગ એન્ડ ટુગેધરનેસ. એટલે એકબીજા સાથે કનેક્ટ, કોરિલેશન હોવા જોઈએ, સપોર્ટિવ હોવા જોઈએ. જ્યારે એક વીકનેસવાળો હોય તો એને એની સ્ટ્રેન્થ કેવી રીતે બનાવડાવીને આ બે ગ્રુપના મેમ્બર એને સમજાવી દેવા જોઈએ. એટલે સ્વોટ એનાલિસિસ કરવાના આવે, સ્ટ્રેન્થ, વીકનેસ, ઓપોર્ચ્યુનિટી એન્ડ થ્રેટનું એનાલિસિસ કરવામાં આવે છે. એ એનાલિસિસ કરીને પછી કોઈ એક ગ્રુપનો મેમ્બર જે વીકનેસવાળો હોય એને આગળ લેવામાં આવે છે અને બધાને સરખા કરવામાં આવે છે. નાવ ફોર્થ વર્સ ઇઝ અ પરફોર્મિંગ. વોટ ઇઝ અ પરફોર્મિંગ? ઇન વિચ અ પ્રોડક્ટિવિટી, અચીવમેન્ટ એન્ડ પ્રાઇડ. પરફોર્મિંગ કેવી રીતે કરે ને સ્ટેજ ઉપર ગ્રુપ એ જણાવવામાં આવે છે. એટ ધીસ સ્ટેજ ગ્રુપ ડેવલપમેન્ટ ધ ગ્રુપ બીકમ્સ અ સ્ટેબલ, રેડી ફોર કલેક્ટિવ પરફોર્મન્સ. એક વખત પરફોર્મન્સ એને કરી દીધું અને એ જો સારું એવું પરફોર્મન્સ થયું તો બીજી વખતે એને કરવા માટે એને સ્ટેબલ રહેવું પડે છે. એના માટે એને પ્રોડક્ટિવિટી કંઈક નવી નવી ઇન્ક્લુડિંગ કરતી રહેવી છે. અગર જો એ જૂના મુજબ ચાલ્યા રાખે તો એનું ગ્રુપ કન્ટિન્યુ ઉપર પોઝિશન ઉપર નહીં રહે, એટલે એને નવું જાણતું રહેવું પડે છે. ઇન અ પરમનન્ટ ફોર્મલ ગ્રુપ ધીસ ઇઝ અ લાસ્ટ સ્ટેજ hierarchy of information, rank development, announcement of member based on adherence to the group names. એટલે ગ્રુપનું નેમ શું છે, કમ્યુનિકેશન નેટવર્ક કેટલું છે, એ બધું જાણવામાં આવે છે. એની જગ્યા કઈ છે, શું છે, કેવી રીતે છે, અને એના દ્વારા એ લોકોને એન્કરેજ કરવામાં આવે છે કે જેથી ગ્રુપના મેમ્બર્સને પ્રાઇડ ફીલ થાય, ગર્વ મહેસૂસ થાય. નાવ ફિફ્થ એડજરિંગ. વોટ ઇઝ ધ એડજરિંગ? એમાં સેપરેશન આવે છે, એકબીજા સાથે અલગ અલગ સેપરેટ કરી અને વર્ક કરવામાં આવે છે. રેકોગ્નાઇઝિંગ સેટિસ્ફેક્શન. ગ્રુપના સારા મેમ્બર્સ હશે તો એને અમુક પાર્ટમાં ડિવાઈડ કરવામાં આવશે કે આ વર્ક આ રીતનું વર્ક છે, કે આ રીતનું વર્ક છે એ તારે ઓર્ગેનાઇઝ કરવાનું છે, ઓલી રીતનું ગ્રુપ છે તો એને બીજા ગ્રુપ મેમ્બરે ઓર્ગેનાઇઝ, એટલે એવી રીતના કરીને સેપરેશન પાડવામાં આવે છે. બાકી ગ્રુપનો પ્રોફિટ અને ગોલ સેમ હોય છે. રેકોગ્નાઇઝ, એ લોકોને એવી રીતે રેકોગ્નાઇઝ કરવામાં આવે છે કે જેથી એના એમ્પ્લોય જ્યારે ગ્રુપના મેમ્બર કહે એ બધું એનું માનતા હોય છે. એન્ડ સેટિસ્ફેક્શન, એટલે ગ્રુપનું વર્ક એવી રીતના હોવું જોઈએ કે બધા એવી રીતના સેપરેશનવાળા વર્ક કરે ને છતાંય ગ્રુપને કન્ટિન્યુઅસ સક્સેસફુલ, એટલે સક્સેસ મળતી રહેવી જોઈએ, પ્રોફિટ મળતો રહેવો જોઈએ, એનાથી સેટિસ્ફેક્શન મળતું રહેવું જોઈએ. નાવ કન્સેપ્ટ ઓફ ટીમનો કોન્સેપ્ટ શું છે અને શું કરવા ટીમ બનાવવામાં આવે છે એ જાણવામાં આવે. અ ટીમ ઇઝ અ સ્મોલ નંબર ઓફ પીપલ વિથ કોમ્પ્લિમેન્ટરી સ્કિલ્સ હુ આર કમિટેડ ટુ અ કોમન પર્પઝ. કોમન પર્પઝ માટે જે નાની ટીમ બનાવવામાં આવે છે જેમાં પીપલ એકબીજાની સ્કિલને કોઓર્ડિનેટ કરે છે. કોમન પરફોર્મન્સ ગોલ એન્ડ અપ્રોચ ફોર વિચ ધે હોલ્ડ ટીમ સેલ્સ મ્યુચ્યુઅલી
અકાઉન્ટેબલ એટલે એકબીજાને અકાઉન્ટેબલ શું કામ કહેવામાં આવે છે? તો કે અકાઉન્ટમાં છે ને જ્યારે છે ઝીરો બેલેન્સ કરે, પીએનએલ અકાઉન્ટ જ્યારે સરખું કરે મેળવે ત્યારે જે ટીમને લઈને મતલબ જે પૈસા હોય છે ઇક્વલ કરવામાં આવે મનીને, એવી જ રીતના અહીંયા એમ કહેવામાં આવે છે કે જ્યારે પીપલ છે ને એને બધાને કોઈ વીકનેસવાળું હોય તો કોઈ ઓપોર્ચ્યુનિટી તો એ બધાને સરખા કરવામાં આવે છે. નાવ પોપ્યુલર ફોર્મ ઓફ ટીમ ઇન વિચ અ પીપલ ટીમ કોમ્પ્રોમાઇઝ અ ફ્યુ મેમ્બર્સ, એટલે અમુક ટીમના મેમ્બર હોય એને કોમ્પ્રોમાઇઝ એટલે એનું સારું પરફોર્મન્સ ન હોય તો એને કોમ્પ્રોમાઇઝ કરવામાં આવે છે. ઇટ કન્સિસ્ટ ઓફ પીપલ વિચ અ વેરાયટી ઓફ સ્કિલ રિક્વાયર્ડ ટુ અકોમ્પ્લિશ ઇન અ ટાસ્ક. ડિફરન્ટ મેમ્બર હેવ અ ડિફરન્ટ સ્કિલ. બધા મેમ્બર્સ જે આવતા હોય બધા પાસે સરખી સ્કિલ ના હોય, અલગ અલગ પીપલ પાસે અલગ અલગ સ્કિલ હોય છે. તો એ સ્કિલ બેઝને એને કેવી રીતના એને પરફોર્મ કરવું ને એ જણાવવામાં આવે છે. Then the third is it is a common purpose of they set own goal, create their own schedule, inspect their work and review their performance. બધાનો ગોલ કોમન છે કે પ્રોફિટ ઓરિએન્ટેડ, પણ એના પર્સનલ ગોલ એ હોય છે કે જે આ વર્કમાં વચ્ચે આવવા જોઈએ નહીં. ઈચ મેમ્બર અસ્યુમ ધ મ્યુચ્યુઅલ રિસ્પોન્સિબિલિટી ફોર ધેર પરફોર્મન્સ. એ લોકો એની પોતાની રિસ્પોન્સિબિલિટી સારી રીતે અઝ્યુમ કરી શકવા જોઈએ અને પરફોર્મન્સ એ સારું એવું આપી શકવા જોઈએ. Team are also terms as a empowered team, self-management team, self-directed team. They plan, control and design their work process themselves. ટીમ કેવી બનવી જોઈએ? તો કે એમ્પાવર્ડ ટીમ બનવી જોઈએ, સેલ્ફ મેનેજમેન્ટ જાતે મેનેજમેન્ટ કરે એવી ટીમ બનવી જોઈએ, સેલ્ફ ડિરેક્ટેડ હોય એવી પોતાની જાતને ડિરેક્ટ કરે એવી ટીમ હોવી જોઈએ. એના પ્લાન, કંટ્રોલ અને ડિઝાઇન છે પોતાની જાતને પ્રોસેસ કરે ને એવી રીતના પ્રોસેસ કરે એવી રીતના હોવો જોઈએ. નાવ 6 ઇઝ અ ટીમ હેવ અ શેર્ડ લીડરશિપ રોલ એઝ વેલ એઝ શેર્ડ અકાઉન્ટેબિલિટી. એ લોકોનો એક આખું ગ્રુપ મેમ્બર હોય, 20 જણાનું ગ્રુપ મેમ્બર હોય તો એમાંથી એક વ્યક્તિ એવો હોવો જોઈએ કે સારી રીતનું જે બધી લીડરશિપ કરતો હોવો જોઈએ. તો જે બીજો ગ્રુપનો મેમ્બર હોય એ લીડર કરતો હોય એને કોઓર્ડિનેટ કરતો હોવો જોઈએ. નાવ પોપ્યુલર ફોર્મ ઓફ ટીમ in which a problem solving team, second is a self management team, third is a cross functional team and fourth is a virtual team. In which a first problem solving team એટલે there are formed to discuss the way of improving quality, efficiency and work environment. એટલે છે ને એ લોકો ઇમ્પ્રૂવ કરે છે પ્રોબ્લેમ સોલ્વિંગ. એ લોકોનામાં પ્રોબ્લેમ્સ ગ્રુપનું કોઈ થોડે કંઈ પ્રોફિટમાંથી લોસમાં જાય તો ખબર પડી જાય છે ક્યાં લીધે, તો એના માટે આપણે ફાઇન્ડ આઉટ કરવું પડે છે. તો કે શું ક્વોલિટી કે ઓછી પડે છે કે એફિશિયન્સી હોય છે કે વર્ક એન્વાયરમેન્ટ કંઈ નબળું પડે છે, તો એના માટે એને પ્રોબ્લેમ સોલ્વ કરીને પ્રોફિટ ઓરિએન્ટેડ ટીમ બનાવવામાં આવે છે. નાવ સેકન્ડ ઇઝ અ સેલ્ફ મેનેજમેન્ટ વર્ક ટીમ. What is a self-management work team? They are also known as a empowered team because they are independent in performing their operation. એના ઓપરેશનના ટીમ હોય એના ઉપર પરફોર્મ કરે છે અને એના ઉપર ઇન્ડિપેન્ડન્ટ હોય છે. There is a no outside external control. They take a responsibility of outcomes and include collective control of the place. અમુક ટાઈમે અમુક જગ્યાએ એ લોકોને ટીમ મેનેજ કરવી પડતી હોય છે, જાતે જ મેનેજમેન્ટ કરવું. ત્યારે કોઈ ગ્રુપના લીડરશિપને આપણે પૂછવા જવાતું નથી, અમુક ડિસિઝન એને જાતે લેવા, એટલે એ પોતે એબલ હોવો જોઈએ વર્ક કરવા માટે. થર્ડ ઇઝ અ ક્રોસ ફંક્શનલ ટીમ. They are made up employee from about the સેમ hierarchy લેવલ, એટલે સામેવાળાની પોઝિશન એ સરખી જ હોવી જોઈએ. જો બેની પોઝિશન સરખી હશે પણ એનું વર્ક ડિફરન્ટ હશે તો એ ટાસ્ક કમ્પ્લીટ કરી શકશે. નાવ ફોર્થ આપણે એક્ઝામ્પલ એનું છે, ટીમ અ ડોક્ટર ઇન ઓપરેશન થિયેટર કુડ ઇન્ક્લુડ એન એન્સ્ટ્રુઆઇઝિંગ એન્ડ સ્પેશિયાલિસ્ટ ઓફ ન્યુરોસર્જન. એટલે છે એ ગ્રુપ ટીમ હોય છે ડૉક્ટર્સની ટીમ, એમાં બધાય હોય છે કે જ્યારે નર્સિસ હોય છે, ન્યુરોસર્જન હોય છે, અલગ અલગ પ્રકારના અલગ અલગ સર્જનને ભેગો કરવામાં આવે છે, પણ એકબીજાનું વર્ક એ લોકોનું શું હોય સેમ જ છે કે કોઈ પેશન્ટને સરખો કરવો, ઠીક કરવો. ક્રોસ ફંક્શનલ ટીમ કહેવામાં આવે. નાવ ફોર્થ ઇઝ અ virtual team. In today virtual organization when people work today virtual teams. આ ટીમમાં એવું કરવામાં આવે છે કે ઈમેલ દ્વારા કે ચેટ રૂમ દ્વારા વિડીયો કોન્ફરન્સ દ્વારા જે વર્ક કરવામાં આવે છે એ ટીમ એટલે virtual team. So this session we are studying about popular forms of team. Thank you.